Hello viewers, welcome to yet another eating session. Today I am with Amul Dark chocolate, dark chocolate, dark chocolate shake. Aditi karo. Come on, let's break this out and drink a sip from it. Oh, કેટલા આક્રામ કેટલી શાંતિથી બેસી છે. પ્રેસ ના કરતી, નીચે પ્રેસ ના કરતી, બહાર નીકળી જશે. હા, આ બાજુ બેટા, આ બાજુ બતાવો તો. બસ હા, આવ ગયો. હા, દૂધ આ એ દૂધ જ છે. દૂધ છે. નહીં ગમ્યું. પીઓ. અહીંયા પીઓ. દૂધ પીઓ. ગ્લાસ ફૂલ દૂધ અંદર નાખીને હવે પીવડાવો. આદિતિ પીઓ. હવે નહીં પીઓ. હવે પતી ગયો. પીઓ. ઓ બાપુ રે, બધું પીવું પડશે. શું થઈ ગયું? ચાલો મમ્મા પીઓ. લે તું પીઓ. અજય પીઓ. નહીં ભાઈ. આદિતિ હોર્યું તો આપ. આદિતિ અહીંયા. આદિતિ ગઈકાલે રાત્રે પણ એવું જ થતું ને, દોડ જ કરતી હતી. આપીઓ. ચાલો બસ નહીં નીચે ઉતરો.